ओके 15.1 में जो दाखला नंबर 6 छे में तुमने એવું કીધું છે કે પ્રકરણ 14 જે છે એનું યાદ રાખો એટલે કે વિશેષ સંબંધના જે દાખલા છે ને એમાં તમારે 7મા નંબરની રકમને ધ્યાનમાં લેવાની છે બરાબર તો એ કોષ્ટકની અંદર તમે જોશો તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી આપેલી છે 90 આપેલી છે અને આપણે પહેલી સંભાવના એ પૂછેલી છે કે 20 થી ઓછા ગુણ મેળવ્યા હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા તો 20 થી ઓછા ગુણ મેળવ્યા વિદ્યાર્થીની સંખ્યા માટે તમારે કયો વર્ગ જોવાનો 0 થી 20 અને એની સામે કેટલા આપેલા છે 7 તો આનો અર્થ એવો થાય કે 20 થી ઓછા ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે 7 છે અને કુલ વિદ્યાર્થીઓ કેટલા છે 90 છે બરાબર તો પહેલા તો આપણે 20 થી ઓછા ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીની સંખ્યા ને એ ઘટનાને એ કહીએ તો એ બનેવા પ્રયત્નોની સંખ્યા કેટલી છે 7 અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે 90 તો આનો કોઈ નાનો ભાગ નથી થતો તો આપણો જવાબ શું આવશે 7/90 સમજાય છે 20 થી ઓછા ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીની સંખ્યા એટલે તમને જે વર્ગ આપેલા છે ને એમાં કયો વર્ગ પસંદ કરવાનો 0 થી 20 અને એની સામે કેટલી આવૃત્તિ આપેલી છે 7 તો એ 7 લેવાનું બરાબર અને કુલ વિદ્યાર્થીઓનો સરવાળો તમે જોશો તો કેટલો આપેલો છે 90 આપેલો છે તે છેદમાં આવશે બરાબર જોઈ લો ઓકે દાખલા નંબર 6 માં બીજી સંભાવના પૂછેલી છે કે 60 થી તેથી વધુ ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓની સંભાવના તો ધ્યાન આપજો 60 થી વધુ ગુણ મેળવ્યા હોય તો તમારે કયા વર્ગમાં જોવાનું તો કે 60 થી 70 ની અંદર આવેલા 15 અને 70 થી 100 ની અંદર આવેલા 8 એમ 15 અને 8 23 વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે 60 થી વધુ ગુણ મેળવ્યા છે બરાબર તો પહેલા તો આપણે 60 કે તેથી વધુ ગુણ મેળવ્યા હોય એ ઘટનાને બી કહીએ તો ઘટના બી બને તેવા પ્રયત્નોની સંખ્યા કેટલી થશે 23 કેવી રીતે તો કે 60 થી વધુ ગુણ મેળવવા વાળા વર્ગો કયા છે 60 થી 70 અને 70 થી 100 હવે 60 થી 70 માં 15 વિદ્યાર્થી છે 70 થી 100 માં 8 એટલે બંનેનો સરવાળો 23 થશે તો ઘટના બી બને તેવા પ્રયત્નોની સંખ્યા 23 અને પ્રયત્નોની કુલ સંખ્યા કેટલી છે 90 આપણને ખબર છે કે 23 અવિભાજ્ય સંખ્યા છે તો આનો પણ નાનો ભાગ થઈ શકશે નહીં તો આ તમારો જવાબ છે જોઈ લો ઓકે 7મા નંબરનો દાખલો આપણે ધ્યાનથી જોઈશું તો ખ્યાલ આવશે કે કુલ 200 વિદ્યાર્થીઓ છે એમાં 135 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને આંકડાશાસ્ત્ર વિષય જે છે એ શું થાય છે ગમે છે અને બીજા 65 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને આંકડાશાસ્ત્ર વિષય ગમતો નથી તો આપણે પહેલી સંભાવના પૂછી છે કે આંકડાશાસ્ત્ર વિષય ગમે તો પહેલા તો આંકડાશાસ્ત્ર ગમે તે ઘટનાને આપણે એ કહીએ તો ઘટના એ બને તેવા પ્રયત્નોની સંખ્યા કેટલી છે 135 અને કુલ વિદ્યાર્થી 200 છે એટલે પ્રયત્નોની કુલ સંખ્યા કેટલી ગણાશે 200 તો 135 અને 200 ના તમે એક બાજુ ના હોય તો અવયવ પાડશો બરાબર અને સરખું સરખું ઉડાડી દેશો તો કેટલા આવશે 27/40 મતલબ કે બંનેને 5 વડે ભાગી શકાય છે જોઈ લો ઓકે ત્યાર પછી 7મા દાખલામાં બીજી સંભાવના પૂછી છે કે આંકડાશાસ્ત્ર ન ગમે તો પહેલું તો આંકડાશાસ્ત્ર ન ગમે તે ઘટનાને બી કહીએ તો ઘટના બી બને તેવા પ્રયત્નોની સંખ્યા કેટલી છે 65 છે બરાબર તો સૂત્રમુખી શું તો ઘટના બી બને તે પ્રયત્નોની સંખ્યા 65 અને કુલ વિદ્યાર્થી 200 છે એટલે કે પ્રયત્નોની કુલ સંખ્યા 200 અહીંયા પણ બંનેને તમે 5 વડે ભાગી શકશો તો જવાબ આવશે 13/40 જોઈ લો આવડી જાય છે સેલ ઓકે 8મો દાખલો ગણવા માટે આપણને એવું કીધું છે કે તમે સંદર્ભ તરીકે કોનો ઉપયોગ કરો તો સ્વાધ્યાય 14.2 જે છે એની બીજી રકમ તેની અંદર તમે જોશો તો અવલોકનની કુલ સંખ્યા કેટલી આપેલી છે 40 હવે તમને સંભાવના શું પૂછી છે કે ઇજનેર જે છે એન્જિનિયર જે છે એ 7 કિલોમીટર થી ઓછા અંતરે રહેતા હોય એની સંભાવના તો તમે એ 40 જે અવલોકનો છે કિલોમીટર આપેલા છે અંતરમાં એમાં તમે 7 કિલોમીટર થી ઓછા અંતર વાળા અવલોકનો જોશો તો કયા હશે 5 3 2 3 6 5 6 2 3 મતલબ કેવા 9 અવલોકનો હશે બરાબર તો સૌથી પહેલા તો ઇજનેર 7 કિમી થી ઓછા અંતર રહેતા હોય ઘટનાને આપણે એ કહીએ તો ઘટના એ બની હોય એવા પ્રયત્નોની સંખ્યા કેટલી થશે 9 બરાબર
અને પ્રયત્નોની કુલ સંખ્યા કેટલી છે 40 આપણને ખબર છે કે 9 અને 40 માંથી કઈ સામાન્ય નીકળશે નહીં તો આ જ આપણો જવાબ ગણાશે બરાબર જોઈ ઓકે બીજી સંભાવના તમને એવી પૂછી છે કે ઈચ નેમ 7 કિમી કે તેથી વધુ અંતર રહેતો હોય તો આપણે 7 કિમી કે તેથી વધુ અંતર રહેતો હોય ઘટનાને બી કહીએ તો ઘટના બી બને તેવા પ્રયત્નોની સંખ્યા તો તમે જે 40 અવલોકનો છે ને એમાં 7 કે 7 થી વધુ અંતર હોય એવા અવલોકનો શોધશો તો કેટલા આવશે 31 આવશે તો આપણે ઘટના બી બને તેવા પ્રયત્નોની સંખ્યા કેટલી લખીશું 31 અને પ્રયત્નોની કુલ સંખ્યા કેટલી છે 40 તો આનો પણ નાનો ભાગ થઈ શકતો નથી અને મસ્તુય 7 થી ઓછા અંતર રહેતા હોય એવા 9 હોય તો પછી 7 કે તેથી વધુ અંતર રહેતા હોય બાકી કેટલા વધ્યા હોય 31 જ હોય બરાબર જોઈ લો ઓકે ત્રીજી સંભાવના આપણે એવી પૂછી છે કે ઇજનેર તેના કાર્યક્ષેત્રથી એક તૃતીયાંશ એટલે કે અડધા કિલોમીટર થી ઓછા અંતર રહેતો હોય તો પહેલા તો અડધા કિલોમીટર થી ઓછા અંતર રહેતા હોય ઘટનાને આપણે સી કહીએ તો ઘટના સી બને તેવા પ્રયત્નોની સંખ્યા શૂન્ય છે કે કે તમે 40 થી 40 અવલોકન જોશો તેમાં એક પણ અવલોકન એવું નથી કે જે અડધા થી ઓછું હોય બરાબર તો અહીંયા ઘટના સી બને તેવા પ્રયત્નોની સંખ્યા કેટલી ગણાય છે 0 અને પ્રયત્નોની કુલ સંખ્યા 40 છે તો 0 ને 40 વડે ભાગશો તો સંભાવના કેટલી આવશે 0 આવશે બરાબર જોઈએ